સબસ્ક્રાઇબ કરો ગામઠી કિચનને ને બેલ આઇકોન દબાવો લેટેસ્ટ કુકિંગ વિડીયો જોવા માટે। નમસ્તે ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે। આજે આપણે બનાવીશું કાટલું પાક। આજે આપણે બનાવશું કાટલું પાક। કાટલું પાક એટલે કે જૂનું આપણું વર્ષો જૂનું વસાણું। જે બહેનોને કમરના દુખાવા હોય, પેટની ચરબી ઉતારવી હોય કે બાળકને જન્મ આપનારી માતા માટે ખૂબ જ ઉપયોગી એવું કાચું કાટલું કેવી રીતે બનાવવું તે આજે આપણે જોશું। તો અહીંયા મેં 100 ગ્રામ ગુંદર લીધો છે। ગુંદરને આખો દિવસ તડકામાં રાખી દીધો હતો અને તેને પીસી લેશું। અહીંયા ગુંદર હોય તેટલું જ આપણે ઘી લેવાનું છે અને 4 ટેબલ સ્પૂન ગોળ લીધો છે। ગોળ તમારે જેવું ગળ્યું જોતું હોય એટલું વધારે ઓછું કરી શકાય। બદામ પણ જેટલી તમારે લેવી હોય તેટલી લઈ શકાય। સુવાદાણા 2 ટેબલ સ્પૂન, 2 ટેબલ સ્પૂન સૂંઠ પાવડર અને ટોપરું લીધું છે। ટોપરાનું આપણે ખમણ કરી લેશું ને સુવાદાણાને થોડા થોડા શેકી લેશું જેથી કરીને મોઇસ્ચર નીકળી જાય અને એકદમ ટેસ્ટી લાગે। તો આપણે પહેલાં ગુંદરનો પાવડર બનાવી લઈએ। અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે સરસ એવો કરકરો ગુંદરનો પાવડર બનાવી લીધો છે। હવે આપણે સુવાદાણાને શેકી લેશું। સુવાદાણાનો કલર ચેન્જ ના થાય તે રીતના આપણે થોડા થોડા ગરમ જ કરશું। સુવાદાણા અને સૂંઠ ખાસ લેવા જેથી કરીને પાચન ક્રિયા પણ વધી જાય અને બાળકને જન્મ આપનારી માતાને પેટના દુખાવાના કે એવા કંઈ બાળકને પ્રોબ્લેમ ના રહે એટલે ખાસ સુવાદાણા લેવાના। બસ થોડા થોડા જ ગરમ થાય એટલે આપણે એક મિક્સર જારમાં પીસી લેશું। અહીંયા આપણે સુવાદાણાને પીસી લીધા છે અને તેનો આમ કરકરો જેવો પાવડર બનાવી લીધો છે। બદામને પણ આપણે તે જ રીતના પીસી લીધી છે, કરકરી બદામ પીસેલી છે। ઘી ગરમ કરવા મૂકી દેશું। થોડું ઘી રાખી દેશું, જોશે તો પાછું ઉપરથી લેશું। ટોપરાનું પણ મેં અહીંયા ખમણ કરી લીધું છે, આ તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ। ઘી ગરમ થઈ જાય એટલે આપણે ફ્લેમને બંધ કરી દેશું। આમાં કોઈ પણ જાતનો પાયો લેવાની જરૂર નથી, પણ ખાલી ઘી ગરમ થઈ જાય અને ઘીમાં જ ગોળ લઈ લેશું એટલે સહેલાઈથી ગોળ મિક્સ થઈ જાય। એટલે આપણે આમને જ રાખવાનું છે। ઘી ને ગોળ બે ગરમ થાય ત્યાં સુધીમાં આપણે બધું જ મિક્સ કરી દઈએ અને તૈયાર કરી લઈએ આપણું કાટલું। ગરમ ગરમ ઘીમાં ગોળ આવતા એકદમ પોચો એવો સરસ આપણો ગોળ તૈયાર થઈ જશે। હવે બધું તૈયાર કરી લઈએ। એક બાઉલ લઈને તેમાં આપણે ગુંદર લઈ લેશું, સૂંઠ પાવડર લઈ લેશું, સુવાદાણા લઈ લેશું, બદામનો કરકરો ભૂકો કર્યો છે તે લઈ લેશું, ગરમ કરેલા ગોળ ઘી લઈ લેશું, ઉપરથી આપણે ટોપરું લઈ લેશું। અહીંયા 50 ગ્રામ મેં ટોપરું લીધું છે, તમારે ભાવે તેટલું લેવાનું। એકદમ સરસ હાથથી જ આપણે બધું મિક્સ કરી દેશું। એકદમ સરસ ઘીમાં લચપચતું સવારમાં જ 2 ચમચી ખાઈ લેવામાં આવે તો આખો દિવસ એકદમ સરસ, કમર પણ નહીં દુખે, ગોઠણનો દુખાવો હોય તો તેમાં પણ રાહત થશે। એટલે શિયાળામાં આ કાટલું પાવડર ખાસ ખાઈ લેવો જોઈએ। ઉપરથી આપણે થોડુંક ટોપરું લઈ લેશું। તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ સરસ એવું આપણું કાચું કાટલું તૈયાર છે। તમે આ કાચું કાટલું બનાવો છો કે નહીં તે કોમેન્ટ કરીને મને ચોક્કસ કહેજો। કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો લાઈક ચોક્કસ કરજો। હજી સુધી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો। આવજો ફ્રેન્ડ્સ।